ભાભી ભાભી હો તમને પૃથ્વીભાઈ રૂમ માં બોલાવે છે. એને શું કામ છે? ભાભી મને કેવી રીતે ખબર હોય એ બોલાવે છે તમને. હા ભાભીએ એટલી ઠંડાઈ પીધી હતી કે એનું એ પણ ધ્યાન નહોતું કે પૃથ્વીભાઈ ત્યાં જ હતા. પૃથ્વી વલમ પિચકારી. પૃથ્વી ક્યાં છે તું? પૃથ્વી પૃથ્વી માન્યતા તમારી સાથે વાત કરી. કઈ વાત? મેરેજ સર્ટિફિકેટ. ઓ મેં તો મારું કામ કરી નાખ્યું. મારા ફ્રેન્ડે સર્ટિફિકેટ બનાવી આપ્યું અને ધનરાજને કુરિયર પણ કરી દીધું. પણ શું કામ ભાભી? પહેલા દિવસથી તું મને ગમતી નહોતી અને પછી એમાં તું માસી માસી કરતી આ ઘરમાં આવી. માન્યતા કશ્યપ ઘરમાંથી સીધી બહાર. બેન આવી ગયું બધું. થેન્ક યુ સો મચ ચંદનભાઈ. આખા ઘરમાં ખાલી તમે એકલા જ છો જે મને ભાઈ કહો છો, તો આ બેન માટે આ ભાઈ આટલું તો કરે જ ને. આ જ હકીકત છે. મને એ તો કે મારા સંસ્કારમાં એવી કઈ ખોટ રહી ગઈ કે આપણા ઘરની લક્ષ્મી, આપણી સરસ્વતી, અન્નપૂર્ણા સમાન માન્યતા માટે આવું વિચાર્યું. માં તમે આ બધી વાત મન પર ના લો. ના, નહીં લો મન પર. અરે આ વાત તો દિલ પર લેવા જેવી છે. Thank you.
I have no words. I'm extremely sorry. મારે નહીં, માફી એની માંગ જેની તારે પૂજા કરવી જોઈએ. માન્યતા, અત્યાર સુધી ઘણીવાર મેં તને પરાણે સોરી કીધું છે, પણ હમણાં પહેલી વાર દિલથી સોરી કહું છું. સોરી. એની કોઈ જરૂર નથી દંડ, તમારે તો સોરી કહેવાનું પણ ન હોય. મેં તમને તમામ હક આપ્યા છે. પણ મને એક વાત કહો, 21મી સદીમાં પણ જો સ્ત્રીએ સીતાની જેમ પરીક્ષામાંથી પાર થવું પડે તો એ સમયે પોતાના પતિમાં રામ જોવો કે પછી આવીને જે લોકો કાન ભરે એની વાત સાંભળવી. પ્લીઝ માનેતા, મને માફ કરી દો પ્લીઝ. ઘા પડવાના હતા એ પડી ગયા, માફીથી હવે રૂજાવાના નથી. પ્લીઝ માનેતા, જો આજે ધૂળેટી છે ને હજી તને કલર નથી લાગ્યો, ચાલ ને હોળી સેલિબ્રેટ કરીએ. હા, એક મિનિટ. પછી મારી હોળી ક્યારેય કલરફુલ નહીં હોય. આજ પછી મારા જીવનમાં ક્યારેય રંગ નહીં આવે. પછી ક્યારેય નહીં. માનેતા, માનેતા, માનેતા પ્લીઝ. અરે ભૂલ થઈ ગઈ મારાથી, મનમાં ગેરસમજણ જન્મી અને એને લીધે આવું બધું. આવું નહીં કરને પ્લીઝ. આમ શું જોયે છે? તને ખબર છે તે કેવા કાંડ કર્યા છે? શું કર્યું મેં? માન્યતાએ મને ઠંડાઈ આપી, એમાં શું થયું? જરાક તો ભગવાનની બીક રાખ, થોડીક તો શરમ કર. તને ખબર છે તું ઘરમાં ને ઘરમાં કેવું બધું કરે છે? અરે તને તો મારી વાઈફ કહેતા પણ મને શરમ આવે છે. પણ કર્યું શું? નથી ખબર? નથી યાદ તને? કર્યું હોય તો યાદ હોય ને. માન્યતા,
અને રુદ્રનું મેરેજ સર્ટિફિકેટ બનાવીને તે કુરિયર નહોતું કર્યું. તને કેવી રીતે ખબર? અરે આખા ઘરને ખબર છે. આખા ઘરને? પણ કેવી રીતે? નશાની હાલતમાં તું બધું બોલી ગઈ હતી અને માને તારે બધું રેકોર્ડ કરી લીધું હતું. પણ પૃથ્વી, નહીં. હા, ચાલાકી મારી સાથે નહીં તો તારી જે વાત કોઈને નથી કહેવાની. પછી બધાને ફરીથી મારો છાન બગાડ્યો. જે બન્યું એ સારી નિશાની નથી. ઘરની મોટી વહુ નાની વહુને બદનામ કરવા માટે આ સ્તરે નીચે ઉતરી જશે એ તો ક્યારે પણ ચલાવી ન લેવાય. માન્યતા મોટું મન રાખે તો પણ નહીં. ખમ્મા મારી માવડી, ખમ્મા. હંધોય હુખરું પતી ગયો એ જ બહુ મોટી વાત છે. હવે તો સાતા રાખ. રૂજાયેલો ઘા જો અંદરથી ન ભરાય ને તો એ વધારે વકરે છે. કશ્યપ પરિવારની મોટી ઓવે જે કર્યું ને એ ખરેખર ગંભીર છે. વાંક કોનો, નાની વહુનો કે મોટી વહુનો, એ તો મને નથી ખબર. પણ આ હંધોય લખાયેલું હોય છે. સાહેબ ના કરમ ઘરમાં ક્યાંક તો નીકળે જ ને. તું એ તૈયારી રાખજે માવડી, તારે ભોગવવાનું આવશે. એટલે આ ઘરનું હૃદય સો દુખાવો હાથને થાય કે પગને, પીડા તો હૈયા જ ભોગવવી પડે. મીઠી, તું પણ આ બધું મનમાંથી કાઢી નાખજે. તારા હિતમાં હિત મારું ગયું ચૂલામાં ને. મારે આ હંધી વાત તારી હારે કરવી એ નથી. માન માન મારી માવડી મને પડી છે, હું આ બધું ઉકાળો હું કામ તારી સામે ઉકાળું? એ તો હારું થયું કે હંધુય મહેમાનો ગયા પછી થયું. ને છેલ્લે છેલ્લે નાનકાએ ગટુડીને હસાવી એ દીધી, એ તો હોથી હારું થયું કા. હંધાઈનો જીવ હેઠે બેઠો. મીઠી, તે બોલ્યું પાડ્યું તે તો મારી લાજ રાખી લીધી. વચન દીધું તું તે મારા બાપની જેમ ભૂલી થોડી જાવ. વચન ઉપરથી યાદ આવ્યું, મેં તને કીધેલું હંધુય પાડ્યું તો હવે તારે મને એક વચન દેવું પડશે. દીદી તો જાણ્યા વિના જીવથી તો વધારે નહીં જ માંગીશ ને. બોલ, શું જોઈએ છે? આ પછી તું મને વચનમાં બાંધીશ નહીં. વેરની વસૂલાત કરવા એવી સો તય તું મારા હાથે પ્રેમની પરસાદી ન વેચાવડા. વચન દીધું છે, યાદ રાખજે. મારા સાહેબની જેમ તોય ન ભૂલી જતી. અરે મારા પર પાછો કેમ? અરે તારા પર નહીં, તારા પર શું કામ ગુસ્સે થાવ? મારા સિવાય આજ સુધી બીજા કોઈ પર ગુસ્સે થયા છો? શું? કઈ નહીં,
અત્યારે કોના પર ગુસ્સો આવે છે? ભાભી પર. ભાભી બહુ ખરાબ કર્યું. ફેમિલીમાં જ આવી ગયું. આઈ પ્રોમિસ ભાભીને તો હું છોડીશ નહીં. અરે એક મિનિટ, તમે એવું કઈ નહીં કરો. કેમ, શું કામ નહીં? ધનરાજ, આપણે કેટલી જગ્યાએ અને કોની સામે લડીશું તમે જ વિચારો. જો બહારની વ્યક્તિ હોય તો લડીને આપણે પાછા ઘરે આવી શકીએ. કોઈ ઘરની જ વ્યક્તિ હોય તો એની સામે જઈને આપણે થવાનું ક્યાં? તમને મારા માટે વિશ્વાસ ફરી આવી ગયો એ જ બસ છે. આપણે ફેમિલીમાં દિવાલો ઊભી નથી કરવી, ક્યારેય નહીં. પૃથ્વીભાઈ સાથે તો વાત કરવી જરૂરી છે. ના, પૃથ્વીભાઈ સાથે પણ. ધનરાજ, આપણી પર્સનલ લાઈફમાં કોઈ અસર નથી થઈ તો પછી ભાઈ ભાભીની પર્સનલ લાઈફમાં અસર થાય એવું પણ આપણે નથી થવા દેવું. અને આપણી વચ્ચે આગ લગાડી એનું કંઈ નહીં. આગ લાગી જ ક્યાં છે? જો એકબીજા પર વિશ્વાસ હોય ને તો ભગવાન પણ એના તોડાવી શકે. સંબંધો પર, આપણી વ્યક્તિ પર જો વિશ્વાસ હશે ને તો કોઈ પણ આવે કંઈ પણ કરે પણ સંબંધો મજબૂત રહેશે, સંબંધો અકબંધ રહેશે. અને એ જ તો આપણો હેતુ છે ને. એક વાત છે માને, તું બધાનો વિચારે છે. તારા વિચારોમાં હું સૌથી પહેલા હોઉં છું. એક વાત કહું? સોરી સિવાય જે કંઈ પણ કહેવું હોય એ કહેવાની છૂટ છે. સોરી જ કહેવું છે. જો હવે એક પણ વાર સોરી કહ્યું છે ને તો હવે હું જ આખી જિંદગી બેડ પર એકલી સૂઈશ અને તમારે નીચે સૂવું પડશે. ના ના, મને નીચે નથી ફાવતું. ના, તો પછી હવે એક પણ વાર સોરી વોરી કઈ નહીં. ઠીક છે, પ્રોમિસ. બીજી વાર હવે હું ભૂલ કરું તો પણ નહીં કહું. એટલે હજી એક વાર ભૂલ કરવી છે એમ? ભૂલ કરવાથી જો આવી રીતે નજીક આવવા મળતું હોય તો હા. એક વાત કહું? શું થયું? અરે કઈ નહીં, આ સોફા સાથે બટકાણો. સોફાને કઈ નથી થયું. આ ઇંગનું ઝાડ તો ઇંગનું ઝાડ જ છે. માસી, માસી, આશુ ક્યાં જાય છે? મેં કહ્યું તું ને માસી, હોળી પછી સરપ્રાઈઝ આપીશ. તો આજે સરપ્રાઈઝ નો દિવસ. એક્ચ્યુઅલી ગઈકાલે જે સરપ્રાઈઝ મળ્યો એ તો જરા વધારે જ. આઈ એમ સોરી બ્રો, મારે લીધે તને ખરાબ લાગ્યું. કોઈને પણ ખરાબ લાગે યાર, બટ આઈ એમ અ બિગ હાર્ટેડ પર્સન. દેલો બરાબર નો બંધ કરી આવ્યો. ચંદન, મહેમાન માટે એવું ના બોલાય. મહેમાન તો ભગવાન કહેવાય. પણ શારદા બેન, મારા બા તો કાયમ કહેતા આ જમ જાય તો સારું. મહેમાન મહેમાનમાં ફરક હોય અને વિચાર વિચારમાં પણ ફરક હોય. તો પછી હું પણ મારા વિચાર ફેરવી દઈશ. મારું કેવું છે ખબર છે? શીખવાડો એ તરત શીખી જવાનું અને પછી મસ્ત અમલમાં મૂકી દેવાનું. એ ડુંડી ડાઈનો થયા વિના કાયમ કરને પેટમાં ગલુડિયા બોલી રહ્યા છે.
જા અને રસોઈની તૈયારી કર, અને હા માન્યતાને પણ સાથે લઈ જા. ઠીક છે. મમ્મી મને મોડું થાય છે, હું નીકળું? હા પણ વહેલો ઘરે આવી જજે, માને તને સારું લાગશે. ઠીક છે. વચનની આણસ નીકળી ગઈ ગટુડી, નવી ઘોડી નવો દાવ. હવે આવી જા મેદાનમાં, ગાભા નો કાઢી નાખો તો મારું નામ મીઠે નહીં. રુદ્ર અને માન્યતા બહુ જ આગળ વધી ગયા છે, એ લોકોએ મેરેજ પણ કરી લીધા. ગેસ હતા એટલે મારે તમાશો નતો કરવો. પણ મેં કર્યું શું ધનરાજ, એ તો કહો. આજો તું પણ જો ભાઈ. માવડી પર તો માઠી થઈ હતી, આ તો હારું થયું ને ગટુડી આવીને ટાણસર હંધુય ચોખ્ખું કરી નાખ્યું. નહીં તો જવાબ દે, નહીં તો હું માવડીના ઘરનું ધનોત પનોત નીકળી જાત. ઓ એવું હારું થયું કા, માવડી બચી ગઈ? હા સાચે જ, જો ઈ સાચું હોય તો તું અહીંયા કરવા આવી હતી એ કામનું હું? સાહેબનો ધનોત પનોત કાઢવા આવી હતી ને, હું થયું એનું? કામ માવડીના ઘરનું ધ્યાન રાખવામાં લાગી ગઈ છો? દરદ ભૂલી ગઈ કે પછી પ્રેમ આંબી ગયો? એવું કાંઈ નથી, હું અહીંયા મારી માવડી હાટું આવી છું. તો પડાવ લો એના હુડા, લાગી જા કામે. હા હવે એ જ કરવાનું. એક વાત યાદ રાખજે મીઠી, કૃષ્ણકાંત કશ્યપ ને એનું ધનોત પનોત બધે બધી રીતે એની બદનામી. એ સાચું, સાહેબનું જ ધનોત પનોત કાઢવાનું છે. પણ જે બચડાઓનો વાંક નથી એમને ખાલી ખોટા હુકમ દામ દેવાના. મરેલાને તો હવ માન, હાચી મારા દી કહેવાય કે જે જીવતાને ભય પછાડે. સાહેબ તૈયાર થઈ જાય. જમજો, હા શરમાતા નહીં ભાઈ. એ મારા જ ઘરમાં મને કોની શરમ? એ હા હો, તમારા ઘરમાં તમને જ આગ્રહ કરી દીધો, એમે તમે આજે ઓફિસમાંથી જલ્દી આવી ગયા. આ રુદ્રભાઈ પણ મારા મનમાંથી હજી જતા નહીં, એમને આગ્રહ કરવાની આદત પડી ગઈ હતી. બેન
તમે તો લો. અને તો શરૂ કર. હજુ માથું દુખે છે? હા, બહુ દુખે છે. બીજાને દુખી કરે ને તો એવું જ થાય. મેં શું કર્યું કે તમે મને આમ ટોન્ટ મારો છો? ખોટું પકડાયા પછી પણ એનો સ્વીકાર ન કરવો ને, એ સૌથી મોટો ગુનો છે. સાચી વાત છે મમ્મીની, સોરી કહેવાને બદલે તું તો એવું દેખાડે છે કે જાણે તને કઈ ખબર જ નથી. આપણી વાત થઈને રૂમમાં કેમ ચૂપ થઈ ગયા? તમારી વચ્ચે જે વાત થઈ હોય બોલો ને. એ નહીં બોલી શકે ધનરાજ. પૃથ્વી જ નહીં, મમ્મી પણ કઈ નહીં બોલી શકે. જાહેરમાં માન મર્યાદા જળવાયેલા રહેશે ને તો મને ગમશે. એટલે જ તો ચૂપ છું, ને તો ક્યાંનું બધાને બધું કહી દીધું હોત. કે આ ઘરમાં મારી સાથે શું શું? તમે કહેતા હો તો આગળ બોલું. એક નજર તો નીચી થઈ ગઈ છે. તું કહેતો હોય તો આગળ બોલું, કે પછી તારે નજર નીચી કરવી છે? હું કહું છું, કહી દો. વાત નીકળી છે તો પછી રોકવાની શું કામ? વાત રોકી લીધી એને મારી ખાનદાની સમજ. જમવાનું શરૂ કરો. આ બટેટી પેટની ઊંડી છે, જાણવું પડશે. સાહેબને કોઈ એવી વાત ખબર પડી જાય જેનાથી સાહેબ સીધા રસ્તા ઉપર. ચાંદની ભાભી એવું તે શું જાણે છે કે માં અને પૃથ્વીભાઈ પણ ચૂપ થઈ ગયા? વાત તો કંઈક છે, પણ શું? હાલો શારદાબેન, તમારી ગરમા ગરમ કકડતી ફફડતી ચા. તમે બેસો, તમારા માટે હું ચા લઈ આવું. માવડી, આ મોઢું ક્યાં ઉતરેલું છે? હું થયું Thank you.
આરતાબેન છે ઘરમાં? હા છે ને, આવો આવો. કેમ સવાર સવાર માં આવવાનું થયું? શું થયું? તમે આમ કેમ? શારદાબેન, બહુ ખરાબ સમાચાર છે. તમે જે મુદ્રલાબેનને જે રીતના સાથ સહકાર આપ્યો હતો, હે મુદ્રલાબેન હવે હયાત નથી. પ્લીઝ નહીં, ખરેખર બહુ માયાળુ હતા. હજુ હજુ પરમ દિવસે તો ફોન પર એમની સાથે મેં વાત. ક્યારે થયું આ બધું? કાલે રાત્રે. તબિયત અચાનક ખરાબ થઈ અને પછી એટેકના કારણે. તો મને ગઈકાલે રાતે જ કેમ વાત ન કરી? અમે પણ બહુ મોડી રાતે પહોંચ્યા. એ સમયે તમને હેરાન ક્યાં કરવા? અને આમ પણ તમે જ હંમેશા કહેતા હો છો ને કે જે આવે છે એ જાય પણ છે. ઉપરવાળા સામે આપણું ક્યારે કંઈ ચાલ્યું છે શારદાબેન? દુઃખી ના થાવ, હવે એની આત્માને શાંતિ મળે એના માટે આપણે પ્રાર્થના કરીએ. ચલો અમે રજા લઈએ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. માવડી, જે જાય છે એની વાહે જવાતું નથ, હૈયે ધરપત રાખ. શારદાબેન, બહુ ખરાબ ખરાબ સમાચાર છે. તમે જે મુદ્રલાબેનને જે રીતના સાથ સહકાર આપ્યો હતો, હે મુદ્રલાબેન હવે હયાત નથી. Thank you.
શું થયું? મને નહીં કહેવાનું? એવું નથી. તો કેવું છે? થોડું ટેન્શન છે. મારું? ના, તમારું શું ટેન્શન હોવાનું? એ જ કે હું વધારે હેન્ડસમ ના થઈ જાઉં. ધનરાજ, શું થયું? કહે તો ખરા. માં, માનું મન રુદ્રા માસીમાં જ અટવાયેલું છે. આખો દિવસ બસ ખાલી એમના જ વિચારો કર્યા કરે છે. મેં આજથી પહેલા માને ક્યારે આવી રીતે વર્તતા નથી જોયું. ક્યારેય નહીં. ટેન્શન, શોકને હંમેશા સરળતાથી સ્વીકારી લે, સહન પણ કરી લે. પણ આ વખતે એમને કંઈક વધારે પડતો જ મોટો ઝટકો લાગ્યો છે. અને એ જ વાત મને અકળાવે છે. મૃદુલા માસી માટે મમ્મીને આટલું બધું હોય મેં ક્યારે જોયું નથી. મમ્મી સાથે ક્યારેક ક્યારેક વાત થાય, પણ એનાથી વધારે કંઈ નહીં. અને મને તો આપણા બધામાં મમ્મી વધારે મક્કમ છે, ટફ છે. તેમ છતાં જો એ આવી રીતે બિહેવ કરતી હોય તો પછી ચાલો ને આપણે મમ્મી સાથે વાત કરીએ. ક્યાં આનું મોડું જોયું? દિવસો તો ખરાબ જાય છે, હવે આખું વીક ખરાબ જશે. હે વીરા, ઉભો રે. હળિયો ક્યાં ગઢસ? ઉભો રે ને, કામની વાત છે. બોલ શું છે? કામમાં તો એવું છે, મારે તને જોઈને પારખવો હતો. જોઈ લીધો? જોઈ લીધો, પણ કઈ સમજાતું નથી. એટલે લોઢા ઉચકી ઉચકીને આ પોઠિયા જેવો તો થઈ ગયો, તો તું બાપ નથી બની શકવાનો? જેના બાપના કરતૂત મેલા હોય એના છોકરાના જીવનમાં શ્રાપ ના હરપ હોય જ. મીઠી તું? હું નહીં. એમાં મારી મા ના નિહાકાની તાકાત છે. સાચું કઉ છું વાલીડા. અફસોસ, અફસોસ. આ વાતની તને કઈ રીતે ખબર પડી? કાળા કાગડાએ આજો હજી ચિઠ્ઠી લઈને આયા કે કૂડતા જઈશ. મીઠી, મારી જોડે રમત નહીં કર. મને કે આ વાત કઈ રીતે ખબર પડી? ગધેડા ને તાવ આવી જાય એવા હું સવાલો કરતો હોઈશ. બંધ મહિનાની વાત તું કોણ કે તો જરા વિચાર. પૃથ્વીના જીવનમાં જે કઈ પણ બની રહ્યું છે એવું ના હોય મમ્મી, તમારો ઈરાદો એવો નહોતો. ને મા, એ પછી પણ તમે એમના દીકરાને બચાવવાના બધા જ પ્રયત્નો કર્યા ને, તો પછી શું કામ પોતાની જાતને દોષી માનો છો? વાહક વગર તો અહિલ્યાએ પણ સદીઓ સુધી પથ્થર બનીને જ રહેવું જ પડ્યું ને. એણે પણ સંવેદના વિના બધું સહન કરવું જ પડ્યું ને. મારી હાલત પણ અત્યારે એવી જ છે. જ્યાં સુધી ભગવાન શ્રીરામ આવીને એમનો પવિત્ર સ્પર્શ નહીં આપે, ત્યાં સુધી મારે પણ પ્રેમ અને લાગણીના પથ્થર બનીને જીવવાનું છે ને રોજ રોજ મરવાનું છે.
વાવડી આજ કહેવા આવી હતી કે આહુડા લૂસી નાખ. નાનકાને એને ગટુડીને નહીં ગમે, પણ મેં બહારથી હંધુય સાંભળી લીધું છે. સાંભળી લીધું છે એટલે જ કહેવા આવી છું કે માવડી તો હવે ચિંતા મેલી દે. હવે આ જે શ્રાપ લાગ્યો છે ને એને તારી મીઠી કેવી રીતે દૂર કરે છે તું ખાલી જોતી છે. હાલો તય, જય માતા. માણસના રૂપમાં જોયું નથી એ જોતી હતી. તો પેટ ભરીને જોઈ લે, હજુ તો કેટ કેટલાય રંગ ને રૂપ દેખાડવાની છે આ મીઠી. સીધે સીધું બોલ ને, જેવા માણા એવી જીભ. જો તું મારી આરે આડોડાઈ કરીશ તો હું હાથ ફેર વધારે આડી હાલીશ. તું આ ઘરમાં શું લેવા આવી છે? બદલો લેવા કે પછી બલિદાનની પૂતળી બનવા? ઘરનાઓને પોતાના કરવા છે કે પછી તને તારી માની હેરાન ગતિનો હિસાબ વસૂલ કરવો છે? જવાબ આપ. બોલી ના, તારી અંદરનો વંટોળિયો વધારે કૂદકા મારી રહ્યા છે. પેલા હંધોય બકી નાખ. સીધી રીતે જવાબ આપ ને યાર, પ્લીઝ. એ તો મને ખબર નથી પડતી કે તને કઈ રીતે જજ કરું. મારી વાણે તો મહેનત કરવાનું રહેવા જ દેજે. આયા ભલ ભલા ગોથા ખાઈ રહ્યા છે, અહીંયા તું કઈ વાડી ની વાલોડશો. મારે માન્યતાને આ ઘરમાંથી કાઢવી છે, તું એનો સાથ નહીં આપ પ્લીઝ. એક કાકરે એક પક્ષી મારે એને શિકારી કરે, પણ એક કાકરે ત્રણ ચાર પારોડાઓને પાડી દે એને મહા શિકારી કરે. ને આ મીઠી મહા શિકારી છે. કશ્યપ પરિવાર પર લાગેલા આ શ્રાપને કાઢવામાં કંટોળાએ હાથ પગ નથી મારવાનો. ઉપરથી શ્રાપ પર વર ચડાવીને આખે આખા ખાનદાનને ઊંધે રવાડે ચડાવવાની છે. ને ખાસ કરીને તારી ઓલી માન્યતા. હશ, હવે શાંતિ થઈ. ટૂંકી નજર રાખીશ ને તો કોઈ દી લાંબુ નહીં જોઈ હક ચાંદની. ઈ નો ભૂલતી કે જે તારતું ઈ જ મારતું, જે ઓળે ઈ જ તોડે. ને હજી આયા ઘણું બધું તોડવાનું છે. આપણી પાસે મીઠીની વાતનો વિશ્વાસ કર્યા સિવાય બીજો કોઈ છૂટકો જ નથી. હા, પણ આ મીઠી છે ને બહુ વિચિત્ર છે. રુદ્ર સમયે પણ આ મીઠીએ જ આપણા બે વચ્ચે આગ લગાડી, અને જ્યારે બધું બગડતું ગયું ત્યારે આ જ મીઠીએ આપણા રિલેશનને ફરીથી જોડવાનું કામ કર્યું. આ મીઠી છે, કંઈ પણ કરી શકે. એ બોલે કંઈક, કરે કંઈક અને કહે કંઈક. પણ વાત જ્યારે માની છે ત્યારે હું મીઠી ઉપર આંખ બંધ કરીને ભરોસો કરી શકું. એટલી તો ખાતરી છે કે માં માટે મીઠી કોઈ રમત નહીં રમે, ક્યારે નહીં. બધું બરાબર થઈ જશે, ભરોસો રાખો. Thank you.
પધારો. હંધુર પાવન કરો. મૂંઝાવાની જરૂર નથી. આ સંધ્યામાં છે માતાજીના સાક્ષાત્કાર છે. આ મારી માવડી, મારી જીવથી એ વાલી. એલા ઉભા હું સો પુતળાની જેમ પગે લાગો બહુ તારી જાઓ. હાલો હાલો, ખાસ જરૂર છે, પગે લાગો. ઓકે, તો મારે નાથડી પાડવાની હોય. બુદ્ધિ ની બહુ જરૂર છે. આ તો કાંઈ નથી, હજુ તો પરચા ઉપર પરચા જોવાના છે. હે બેન, એક વાત કહું. આમ તો મને ખબર છે કે તમારે શું કહેવું છે, પણ છતાંય કહી દો. તો પછી આ બધું શું કામ આગળ વધવા દો છો? એક્ઝેક્ટલી. જો માનેતા, ચંદન પણ એ જ કહે છે જે હું કહું છું. આપણે નીચે જઈને કહી દઈએ કે આપણે કોઈ પૂજા નથી કરાવવી. તું ના કહી શકતી હો તો હું કહી દઉં? ના, માને વિશ્વાસ છે, એટલું જ બસ છે. અરે પણ ખોટું છે, વહેમ છે. અને વહેમ એક એવી બીમારી છે જેની કોઈ દવા નથી. ધનરાજ, તમે શાંતિ રાખો અને જે ચાલે છે, જેવું ચાલે છે એ જોયા કરો. અને મને ગુસ્સો આવે તો? તો તમારે મારી સામે જોવાનું. પછી ગુસ્સો વધશે કે પછી? હજુ કેટલી વાર? બસ માં આવી 2 મિનિટ. તમે જલ્દી જાઓ બધું લઈને. હા, પણ બહાર જઈને મને ગુસ્સો આવશે તો? તો તારે મારી સામે જોવાનું. ચાલ જા ફટાફટ. બધું સારું થઈ જશે, બસ આપણે આમ જ આગળ વધતા જઈએ. Thank you.
રસ્તો જોઈતો હોય તો એને કરવાની તૈયારી રાખવી પડશે. મંજૂર છે. તપસ્યા કઠિન હોઈ શકે. કબૂલ છે. આપ ઉપાય સૂચવો. સૂચવું છું, પણ એ તમારે નહીં, તમારી વહુએ કરવાનો છે. તમારે બે વહુ ને? હા, અને એમાંથી મોટી વહુ ચાંદની. મમ્મી, મારાથી નહીં થાય. તમને તો ખબર જ છે હું નહીં કરું, તમે કરો. માડી, હું કરું તો કઈ વાંધો? શ્રદ્ધા તમારી છે, પણ બેન, વ્રતમાં ક્ષમતાની જરૂર પડે. તમારાથી નહીં થાય, કારણ કે વિધિ એ પ્રકારની છે. બેટા, તું શું કે છે? માં, તમને તો ખબર જ છે ને કે હું આ બધામાં નથી માનતી. હા, પણ તે સાંભળ્યું ને, ચાંદીએ ના પાડી અને મને કરવાની આજ્ઞા નથી. જો મને આજ્ઞા આપે તો હું આ ક્ષણે તૈયાર થઈ જાઉં. મારી આટલી અઘરી તપશ્ચર્ય આવું કે? ત્યારે જેવો શ્રાપ એ મુજબની વિધિ શાસ્ત્રો દર્શાવે છે. ત્યારે તમે કોઈનો વહાલ સોયો છીનવી લીધો હોય ને, ત્યારે તમારે પણ તમારી પ્રિય વ્યક્તિને દૂર કરવી પડે છે. બે દિવસનું વ્રત, પણ પછી વિધિમાં શું કરવાનું છે? બે દિવસ પછી તમારી વહુએ તુલસીની પૂજા કરવાની અને એ પૂજા દરમિયાન એના પતિએ પાછળ ઊભા રહેવાનું અને પૂજા પછી અરીસામાં પતિનો ચહેરો જોઈ અને વ્રત પૂર્ણ કરવાનું. એવું શું કામ? કારણ કે દરેક સ્ત્રીનું પેટબળ પુરુષ છે. એવી જ રીતે દરેક પાપની પાછળ મહાદેવનું પુણ્ય ઊભું છે. કેવી પરિસ્થિતિ? બે દિવસ સુધી મારે તમને જોવાનું નહીં, વાત પણ નહીં કરવાની. તમારો પડછાયો પણ મારા પર ન પડવો જોઈએ. તને ખબર છે ને, જે કામ તું હાથમાં લે છે એ પાર પાડે છે. હા, પણ આવું તે કઈ મેં હા પાડી એટલે તે પણ હા પાડી દીધી. શું કામ માની મારી વાત? મને ખબર હતી કે તમે કઈક વિચાર્યું હશે. એમ કઈ વિચાર્યું તો નહોતું, પણ સાચું કહું, મને તારા પર વિશ્વાસ હતો. હવે બે દિવસ સુધી મારે એકલી જ. ઓ હેલો, મારે પણ. એ, મને એક વિચાર આવે છે, કહું? પરમિશન લેવાની? હા, કારણ કે તે વિધિ માટે હા પાડી એટલે. હવે કહું? જલ્દી. હું એક કામ કરું, હું બે દિવસ માટે બિઝનેસ ટ્રીપ પર જતો રહું.
જો ઘરમાં હોઈશ તો નેચરલી આપણે બંને માટે અઘરું રહેશે, પણ જો ઘરમાં હોઈશ જ નહીં તો? ના હા, જો પહેલાથી તમારો આ પ્લાન હોત તો મેં તમને ના ન પાડી હોત, પણ હવે નહીં. પરીક્ષા છે તો એને પૂરેપૂરા ખંતથી આપ. ધ્યાન રાખજે, હું તને કહેવાનો યાદ છે. તમે હવે કાલથી હું બહાર સુવા જઈશ. એ નહીં હા, હું બહાર જઈશ, તું અંદર રૂમ જ રહીશ. એવું ના હોય ધનરાજ, મને ઘરમાં હજાર કામ હોય, આપણે ક્યાં સુધી એકબીજાથી બચીને રહીશું? ઠીક છે, તો હું બહાર ગાર્ડનમાં અને. ના જરાય નહીં, તમે અંદર રૂમમાં અને હું બહાર, વાત પૂરી, ફૂલ સ્ટોપ, ધી એન્ડ. આ બે દિવસ તો ચપટી વગાડતા પૂરા થઈ જશે. ભલે અત્યારે ચપટી નથી વાગતી, પણ બે દિવસ તો આમ જ પૂરા થશે. ફરી ટ્રાય કર. આજે ચપટી રજા પર ગઈ છે. ઓહ, ને આસુ? આસુ રજા પર નથી ગયા? Okay.